દક્ષિણ ગુજરાતમાં તમામ સુગર ફેક્ટરીઓને બોર્ડ ઓફ ડિરેક્ટર્સની બેઠક બોલાવી તંદિત શેડીનો ભાવ નક્કી કરવામાં આવ્યા હતા, જેમાં દક્ષિણ ગુજરાતની મોટાભાગની સુગરમાં ગત વર્ષ કરતા 300 અને 450 જેટલો ભાવ ઘટાડો કરતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. દર વર્ષે શેડીના ખાકરમાં ભાવ નાણાકીય વર્ષ અંતિમ દિવસ એટલે કે 31મી માર્ચના રોજ જાહેર થતા હોય છે, ત્યારે રાજ્ય ખાંડ ઉદ્યોગ સંઘ દ્વારા ખાંડ નિયામકના પત્રને આધારે અંતે તમામ સુગર ફેક્ટરીઓના બોર્ડ ઓફ ડિરેક્ટરની બેઠક બોલાવી ભાવ નક્કી કરાયું હતું, જેમાં અનુસંધાને સુગર મિલના સંચાલકોએ ભાવ જાહેર કરવા માટે બેઠક યોજાઈ હતી, જેમાં ખેડૂતોને શેરડીના ટંડિત મળનારા ભાવ મસવાર જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં દક્ષિણ ગુજરાતની સુગર મિલોમાં ટંડિત ભાવ નક્કી કરાયા હતા. તો બીજી તરફ ગત વર્ષ કરતા આ વર્ષે મોટા ભાગની સુગર મિલોમાં 300 થી 450 ટન દીઠ ભાવ ઘટાડો નોંધાયો છે, જેમાં ઓક્ટોબરથી જાન્યુઆરીના કામરેજમાં 2307 રૂપિયા તેમજ સાયણમાં 2636 રૂપિયા તેમજ મહુવામાં 2611 રૂપિયા તેમજ મઢીમાં 2601 રૂપિયા તેમજ બારડોલીમાં 2873 રૂપિયા ગણદેવીમાં ટન દીઠ 2921 રૂપિયા ચલથાણમાં 2626 રૂપિયા ટન દીઠ જાહેર કરવામાં આવ્યો હતો, ત્યારે ફેબ્રુઆરીના ભાવમાં ટન દીઠ ભાવમાં કામરેજમાં 2367 રૂપિયા તેમજ સાયણમાં 2696 રૂપિયા તેમજ મહુવામાં 2647 રૂપિયા તેમજ મઢીમાં 2651 રૂપિયા તેમજ બારડોલીમાં 2973 રૂપિયા તેમજ ગણદેવી સુગરમાં ટન દીઠ 3021 રૂપિયા તેમજ ચલથાણમાં 2676 રૂપિયા ટન દીઠ જાહેર કરવામાં આવ્યો હતો. માર્ચના ભાવમાં ટન દીઠ ભાવમાં કામરેજમાં 2407 રૂપિયા તેમજ સાયણમાં 2736 રૂપિયા તેમજ મહુવામાં 2681 રૂપિયા તેમજ મઢીમાં 2726 રૂપિયા તેમજ બારડોલીમાં 3073 રૂપિયા અને ગણદેવી સુગર તીર્થ 3121 રૂપિયા ચલથાણમાં 2726 રૂપિયા ટન દીઠ જાહેર કરવામાં આવ્યો હતો. તો બીજી તરફ ચલથાણ સુગરમાં ખેડૂતોના ભાવને લઈને નારાજગી વ્યક્ત કરી હતી, તો બીજી તરફ શેરડી રોપના ખેડૂતોને ટન દીઠ 3000 રૂપિયા થી વધુ ભાવની આશા રાખતા હતા, પરંતુ ગત વર્ષ કરતા ભાવમાં ઘટાડો થયો હતો. ગત વર્ષે લોકડાઉનની અસર આ વખતે જોવા મળી છે, જેને લઈને ભાવમાં તફાવત જોવા મળ્યો હતો. તો બીજી તરફ જે પ્રમાણે સરકાર શાકભાજી તેમજ અન્ય પાક પકવતા ખેડૂતોને જે રીતે મદદરૂપ થાય છે, તે પ્રમાણે શેરડીના પાકમાં પણ મદદરૂપ થાય તેવી આશા ખેડૂતોએ વ્યક્ત કરી હતી. જોકે શાકભાજી કરતા શેરડીના ખેડૂતોને ભાવમાં ઘટાડો મળ્યો છે. તો બીજી તરફ અલગ અલગ મહિનાના પ્રમાણે કટિંગ દીઠમાં ભાવ કરતા પહેલા કટિંગના ભાવ ઘટાડો ખેડૂતોને મળ્યો હતો, ત્યારે સાથોસાથ વિકાસ સ્થાપન 20 રૂપિયા નક્કી કરાઈ હતી. કેતન ચિમનભાઈ પટેલ, ચલથા સુગર પ્રમુખ શ્રી. આજે અમારી બોર્ડની મિટિંગ હતી. ગુજરાતની અંદર તમામ ફેક્ટરીઓ આજે બોર્ડ બોલાવી આ વર્ષના ભાવો નક્કી કરવા માટે આજે બધા બેઠા હતા. બધી જ ફેક્ટરીઓએ પોતપોતાના આવકો અને જાવકોના પ્રમાણમાં ભાવો નક્કી કર્યા છે. ગત વર્ષ કરતાં લગભગ 500 થી લઈને 300 રૂપિયા સુધીનો ઘટાડો આ વર્ષે આવ્યો છે. અલગ અલગ ફેક્ટરીઓને અલગ અલગ ઘટાડાઓ આવ્યા છે, કેમ કે ગત વર્ષે કોરોનાને લીધે જે લોકડાઉન થયું હતું 23 માર્ચ પછી, ત્યાર પછી ખાંડનો ઉપાર પણ ન થયો. રાષ્ટ્રીય એટલે કે આપણા સેન્ટ્રલ ગવર્મેન્ટે જે અમને બફર સ્ટોક આપ્યું હતું ગત વર્ષે, એ પણ આ વર્ષે અમને નાબાડ બાદ કર્યું હતું, અને એને લીધે વ્યાજનું પણ ભાવ વધ્યું છે. હું મારી ચલથાની જ વાત કરું તો બગાસ જે અમે દર વર્ષે ગત વર્ષે લગભગ 170 રૂપિયા બગાસમાં અમે મળેલા મેળવતા પર ટન, એ આ વર્ષે લગભગ અમે 64 રૂપિયા પર આવી ગયા છે. એટલે જોવા જઈએ તો 100 રૂપિયાનો સીધો કટ બગાસમાં જ પડ્યો છે, કેમ કે ગત વર્ષે પણ લોકડાઉન લીધે બગાસ ઉઠેલો નહીં, અને એ જ બેકલોગ આ વર્ષે પણ અમારા થવાનો હતો, અને આ વર્ષે ચાલુ બગાસ પણ હતો. જે અમારા બગાસોના ખરીદદારો છે એમને પણ ત્યાં એમનો માલ ન વેચાતો હોય લોકડાઉનને લીધે, એટલે એમણે પણ બગાસ આ વખતે ઓછો અને ઓછા ભાવે ખરીદ્યો છે. 1000 એટલે 900 રૂપિયાના ભાવમાં જ બગાસ ગયો, એટલે એ બહુ મોટો એક ફટકો પડ્યો છે. વ્યાજનું ભારણ બધી જ સંસ્થાઓને પડ્યું છે, અને એને લીધે આલ્કોહોલ પણ ગત વર્ષે જે પ્રોડક્શન થવું જોઈતું હતું ને જે વેચાણ થવું જોઈતું હતું બધી જ ફેક્ટરીઓને ડાઉન ગયું છે, અને એને લીધે વ્યાજ અને અન્ય બાય પ્રોડક્ટની જે આવક વધવી જોઈતી હતી વધી નથી, અને એને લીધે આટલા ભાવો
નીચા જઈ શક્યા છે. અમારો પ્રથમ ભાવ 2424 છે, 6 રૂપિયા કપાત છે અને 20 રૂપિયા વિકાસ સ્થાપન તરીકે અમે આપવાના છે. જે પ્રમાણે ભાવ ગત વર્ષ કરતા ઓછો આવ્યો છે, ખેડૂતોમાં કંઈક ને કંઈક નારાજગીનો પણ માહોલ જોવા મળશે, શું કહેશો? ખેડૂતો પણ જાણતા જ છે. આજે સવારે પણ ઘણા ખેડૂતોના ફોન આવ્યા હતા કે ભાઈ તારા, અમને ખબર છે બધાને જ કે ભાઈ 24-25ની આસપાસ જ બધાના ભાવો રહેવાના છે, પણ તેના જગ્યાએ થોડાક વધ્યા છે ભાવો. ખેડૂતો માટે ઓછા છે એ વાત ચોક્કસ છે, કેમ કે મોંઘવારી વધી છે, અમને પણ ખર્ચ વધ્યો છે. ગત વર્ષે 520 રૂપિયા અમારો કાપરી વાટુકનો ખર્ચ હતો, આ વર્ષે લગભગ 550 પ્લસ જે ડીઝલનો ભાવ વધ્યો છે એ જોતાં લગભગ 570 રૂપિયા સુધીનો અમારો કાપરી વાટુકનો ખર્ચ જશે. એવી જ રીતે અન્ય મટીરિયલો જેવા કે પેકિંગ મટીરિયલ છે, આપણે કેમિકલ્સ છે, એ તમામ મટીરિયલના ભાવો પણ વધ્યા છે. એ બધાને લીધે આ ખર્ચ વધ્યો, એટલે ઉત્પાદન ખર્ચ વધ્યો અને આવક ઘટી છે, એ બધા જ જાણે છે અને એ લીધે આ ભાવો